હેલો, લાસ્ટ વિડીયોની અંદર હવે આપણે લોકોએ જોયું કે કેવી રીતે આપણે લોકો સાઇઝ જાણી શકીએ છીએ દરેક ડેટા ટાઈપની. હવે એમાંથી કેટલીક ડેટા ટાઈપ એવી છે કે જેની જાણકારી તમને નથી, તો એ હું તમને સમજાવીશ. હવે તો બેઝિક ડેટા ટાઈપ્સ છે આની અંદર, તમે જોશો તો બેઝિક ડેટા ટાઈપ્સ છે. તો બેઝિક ડેટા ટાઈપ અહીંયા પહેલાં હું તમને બતાવું. તો ફર્સ્ટ છે ઇન્ટીજર. તો ઇન્ટીજર જે ડેટા ટાઈપ છે એ તમને ખ્યાલ જ છે કે ભાઈ 10, 20, 30 એ ટાઈપની પોઈન્ટ વગરની જ્યારે વેલ્યુ આપણે સ્ટોર કરવી હોય એના માટે યુઝ કરીએ છીએ. કેરેક્ટર કોના માટે યુઝ કરીએ છીએ? ABCDEFG એ ટાઈપની કોઈ પણ એક સિંગલ કેરેક્ટર સ્ટોર કરવા માટે આપણે કેરેક્ટર ડેટા ટાઈપનો યુઝ કરીએ છીએ. સેમ વે ફ્લોટનો શેના માટે યુઝ કરીએ છીએ? પોઈન્ટવાળી વેલ્યુ. પણ ડબલનો ક્યારે આપણે યુઝ કરીએ? જ્યારે પોઈન્ટવાળી વેલ્યુ પણ બહુ મોટી હોય, એટલે પોઈન્ટ પછી પણ વધારે ડિજિટ્સ જ્યારે આવતા હોય તે ટાઈમે આપણે ફ્લોટની જગ્યાએ ડબલનો યુઝ કરીએ છીએ. હવે અગેન આમાં પણ ઘણા બધા ટાઈપ્સ છે, અહીંયા તમે જોઈ શકો છો. તો કેરેક્ટરમાં પણ આવે છે સાઇન્ડ કેરેક્ટર અને અનસાઇન્ડ કેરેક્ટર. સેમ વે તમે અહીંયા પણ જોશો ઇન્ટીજરમાં પણ આવે છે સાઇન્ડ ઇન્ટીજર અને અનસાઇન્ડ ઇન્ટીજર. પણ ઇન્ટીજરમાં પણ અગેન બીજા બધા ટાઈપ્સ છે કે લોંગ ઇન્ટીજર, અનસાઇન્ડ લોંગ ઇન્ટીજર, સાઇન્ડ લોંગ ઇન્ટીજર, લોંગ ઇન્ટીજર. તો આનો મીનિંગ શું છે બેઝિકલી એ સમજાવું કે સાઇન્ડ અને અનસાઇન્ડ એનો મીનિંગ એ છે કે સાઇન્ડની અંદર નેગેટિવ વેલ્યુઝ, પોઝિટિવ વેલ્યુઝ અને ઝીરો એ ત્રણે ત્રણ કવર થશે. સાઇનની અંદર નેગેટિવ, પોઝિટિવ અને ઝીરો એ ત્રણે ત્રણ કવર થશે. તમે અહીંયા જોઈ શકો છો માઇનસથી લઈને પ્લસ સાઇન્ડ છે એટલા માટે માઇનસની વેલ્યુથી લઈને પ્લસ, પણ અહીંયા સેમ વે અનસાઇન્ડની અંદર ઝીરોથી ખાલી પોઝિટિવ વેલ્યુ જ છે. યસ, તો આ જ ડિફરન્સ છે મેઇન સાઇન્ડ અને અનસાઇન્ડ વચ્ચે. અનસાઇન્ડની અંદર નેગેટિવ વેલ્યુ કવર થશે નહીં, ઝીરો અને પોઝિટિવ ખાલી એટલી જ વેલ્યુ કવર થશે. ભલે કેરેક્ટર માટે તમે સાઇન્ડ યુઝ કરો, અનસાઇન્ડ યુઝ કરો, કે પછી ઇન્ટીજર માટે, લોંગ ઇન્ટીજર માટે, શોર્ટ ઇન્ટીજર માટે, ગમે તેની સાથે તમે સાઇન્ડ અને અનસાઇન્ડ યુઝ કરો તો એની સાથે આ જ તમારું કન્ડિશન રહેશે કે ભાઈ ઇન્ટીજર છે તો ઇન્ટીજરમાં આમાં નેગેટિવ અને પોઝિટિવ અને ઝીરો એ ત્રણે ત્રણ કવર થશે. સાઇન્ડ ઇન્ટીજરની અંદર એ ત્રણે ત્રણ કવર થશે. અનસાઇન્ડ ઇન્ટીજરની અંદર ખાલી 0 ટુ પોઝિટિવ વેલ્યુ જે હશે એટલી જ કવર અપ થશે. તો સાઇન્ડ અને અનસાઇન્ડનો તમને કોન્સેપ્ટ કવર થઈ ગયો, ખ્યાલ આવી ગયો. સાઇન્ડ અને અનસાઇન્ડ વચ્ચે બીજો શું ડિફરન્સ છે કે અનસાઇન્ડ એ અનસાઇન્ડ ઇઝ ધ ફાસ્ટર દેન સાઇન્ડ ડેટા ટાઈપ. તો તમે સાઇન્ડ ડેટા ટાઈપ જ્યાં યુઝ કરો છો તે થોડું સ્લોવર રહેશે, કેમ કે એમાં નેગેટિવ વેલ્યુઝ પણ કવર થાય છે, તો એ થોડું સ્લોવર છે અનસાઇન્ડ કરતાં. તો આ રીતે અનસાઇન્ડ અને સાઇન્ડ વચ્ચેનો ડિફરન્સ છે. હવે ઇન્ટીજર જે આ મેઇન છે, આ ઇન્ટીજરથી તમારે હજી નાની વેલ્યુ સ્ટોર કરવી છે તો તમે શું કરશો? શોર્ટ ઇન્ટીજરનો યુઝ કરશો. શોર્ટ ઇન્ટીજરની અંદર પણ તમારે અગેન થોડું આમ તેમ સાઇન્ડ અને અનસાઇન્ડ યુઝ કરવું છે. તો શોર્ટ ઇન્ટીજરમાં તમે અનસાઇન્ડ શોર્ટ અને સાઇન્ડ શોર્ટ એ હું તમને એક ચાર્ટ જેવું બનાવીને આપી દઉં છું, જેથી તમને વધારે આઈડિયા આવશે. મારા રીતનો હું ચાર્ટ તમને બનાવીને આપી દઈશ તો વધારે ખ્યાલ આવશે. જો જરૂર પડે તો મારી પાસે માંગજો તો હું તમને આપી દઈશ. બાકી તમને એમ તો ખ્યાલ આવી જ જશે. વેટ, હું અહીંયા જ તમને બનાવીને જ સમજાવી દઉં. તો ફોન્ટ થોડા મોટા કરું. ઇન્ટીજરની અંદર તમે અગેન સાઇન્ડ ઇન્ટીજર યુઝ કરી શકશો અને સેમ વે અનસાઇન્ડ ઇન્ટીજર પણ તમે યુઝ કરી શકશો. હવે ઇન્ટીજરથી જ્યારે તમારે નાની વેલ્યુ સ્ટોર કરવી છે, લેસ ધેન ઇન્ટીજરથી જ્યારે નાની વેલ્યુ તમારે સ્ટોર કરવી છે ત્યારે તમે શેનો યુઝ કરશો? શોર્ટ ઇન્ટીજર. શોર્ટ ઇન્ટીજર. શોર્ટ ઇન્ટીજરમાં પણ
પણ ફરી અગેન સાઇન્ડ શોર્ટ ઇન્ટીજર અને સેમ વે અનસાઇન્ડ શોર્ટ ઇન્ટીજર. આ થઈ ટાઈપ. હવે તમારે ઇન્ટીજર કરતા મોટી વેલ્યુ સ્ટોર કરવી છે. લેસ ધેન ઇન્ટીજર. હવે ગ્રેટર ધેન ઇન્ટીજર કરવું છે. ઇન્ટીજર તો તમે શું યુઝ કરશો? લોંગ ઇન્ટ. લોંગ ઇન્ટમાં પણ અગેન તમે લોંગ થી પણ ગ્રેટર યુઝ કરવું છે. લોંગ થી પણ તમને ગ્રેટર ધેન જોઈએ છે તો તમે શું કરશો? ફરી લોંગ ઇન્ટીજર. લોંગ ઇન્ટીજર થી પણ મોટી વેલ્યુ એ સ્ટોર કરશે. અગેન એની અંદર પણ તમે સાઇન્ડ લોંગ ઇન્ટીજર અને અનસાઇન્ડ લોંગ ઇન્ટીજર એ બંને યુઝ કરી શકો છો. હવે એના સિવાય કોઈ બાકી રહી ગઈ? સાઇન્ડ ઇન્ટીજર, સાઇન્ડ લોંગ ઇન્ટીજર, અનસાઇન્ડ લોંગ ઇન્ટીજર, સાઇન્ડ લોંગ ઇન્ટીજર. બરાબર, આ થઈ ગયું. હવે સેમ વે અગેન બીજી ડેટા ટાઈપ સમજાવું છું. જો હવે આ ઇન્ટીજરનો પોર્શન પતી ગયો. હવે કોનો સ્ટાર્ટ થયો? આ ઇન્ટીજરનો પતી ગયો. હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ કેરેક્ટર. ખાલી પાર્ટ ડિવાઈડ કરવા માટે ડેશ ડેશ કરું છું, એનો કોઈ મીનિંગ નથી, તો કન્ફ્યુઝ નહીં થતા એને જોઈને. કેરેક્ટરની અંદર અગેન બીજા બે પાર્ટ્સ છે, સાઇન્ડ કેરેક્ટર અને અનસાઇન્ડ કેરેક્ટર. તો આ કેરેક્ટરનું ખતમ થઈ ગયું. સેમ વે હવે છે ફ્લોટ. તો ફ્લોટમાં પણ એ જ રીતે છે. ફ્લોટમાં તમારે પોઈન્ટ પછીની વેલ્યુ થોડી ઓછી હશે તો ખાલી ફ્લોટ રહેશે. ફ્લોટથી મોટી વેલ્યુઝ તમારે સ્ટોર કરવી છે તો ડબલ રહેશે. ફ્લોટથી પણ મોટી વેલ્યુ ડબલ, ડબલથી પણ હજી મોટી વેલ્યુ સ્ટોર કરવી છે ત્યારે લોંગ ડબલ રહેશે. તો અહીંયા જોઈ લો, ફ્લોટ ડબલ, અને ડબલથી પણ મોટી હોય તો લોંગ ડબલ. તો આ થયું આખું ચાર્ટ. તમને જેની અંદર બધું આઈડિયા આવી જાય છે. કોઈ રહી ગયું હોય તો તમે ચેકઆઉટ કરીને તમારી રીતે તમે એડ કરી શકો છો. એમાં કોઈ ઇશ્યુ છે નહીં. હા, એક્સેસ સ્પેસિફાયર તમે જે યુઝ કરશો એ જ આવશે. એ હું તમને નેક્સ્ટ વિડીયોમાં પ્રોગ્રામમાં સમજાવું છું. આ લેક્ચર થોડો મોટો થશે પણ તમને ખ્યાલ બધું આવી જશે. તો આ થયું ડેટા ટાઈપનું ચાર્ટ. ડેટા ટાઈપ ચાર્ટ .txt. તો ખ્યાલ આવી ગયો હશે. હવે નેક્સ્ટ વિડીયોની આપણે અંદર વધારે થોડું જોઈએ. ટિલ ધેટ થેન્ક યુ.